માંડવીના રામપર વેકરા ખાતે 9 દિવસ માની આરાધના બાદ ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ગરબા વિસર્જન કરવામાં આવ્યા. બોલો અંબે માતાકી જય. હું વાળન દીપક વાલજી ઉર્ફે દીપક મામા ગામ રામપર વેકરા. નવરાત્રિનું આજે વિસર્જન, પણ નવરાત્રિનું વિસર્જન હું નહીં કહું, કારણ કે વિસર્જન મતલબ થાય કે એનું કાયમી માટે વિસર્જન. પણ હું એટલું કહીશ કે આરામ, જેને કે આપણે વિશ્રામ એટલે આરામ, કે માના નવ દિવસ ખોરામાં રમે નવરાત્રિ, નવરાત્રિ જે આપણે ખોરા પર રમ્યા હોઈએ, અને રામપર વેકરાની રામપર નવરાત્રિમાં એક ખાસ નિયમ છે કે અમારી પરંપરા જૂની નવરાત્રિ તમામ સમાજના વ્યક્તિ રમતા હોય, 5 વર્ષનું બાળક હોય કે 50 વર્ષનું બાળક હોય સાથે રમતા હોય, અને તમામ માના ગરબા ગાવાતા હોય. આમાં કોઈ ફિલ્મી ગીત પણ નથી ગાવામાં આવતા, બહુ સરસ તન મન મનથી ગાતા હોય. અમે પણ માં અને દીકરી બહેનું પણ સાથે રમતા હોઈએ, એમ તો અમારો પરિવાર છે, તમામ સમાજના અને રમતા હોય. અને પ્રથમ કે અમારે નવરાત્રિ જે છે, આજે પણ મને જેમ સાંભળે તેમ મારી ઉંમર 47 વર્ષની થઈ, પણ મને 40 વર્ષ થયા સાંભળે કે આ જ પરંપરા કાયમી રહી છે, કોઈ તકલીફ પણ નથી. અને બીજું કે કોઈ કેફી પદાર્થ પીતો હોય, કોઈકનું વ્યસન પણ હોય, પણ જ્યારે માના નોરતા આવે છે નવડી, ત્યારે માણસ પીને અંદર આવતો પણ નથી, કોઈ ગુટકા પણ નથી ખાતો. આ એક માનો જબરજસ્ત પડતો છે, એટલી પવિત્ર જમીન છે જેની કોઈ સીમા નથી. અને કદાચ કોઈ થાક્યો પાક્યો હોય કે તકલીફ હોય, ખાલી એમ કે ખાલી નવરાત્રિમાં જઈશ રમીશ નહીં, ખાલી બેસીશ, તો ઉમા આવ્યા પછી રમે છે, જુમે છે, અને જેમ મજા આવે તેમ નાચે છે, અને માને એટલે આશીર્વાદ છે. અને શ્રી રાહુલભાઈ મા આશાપુરા, તમે તમારા સ્ટાફને સેવકગણને ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા નવ દિવસ અમારી સેવા બજાવી. જય હિન્દ.